હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે નાયલોન પૌવાનો ચેવડો માઇક્રોવેવમાં એકદમ ઝટપટ કેમ બને તે જોશું, જે ખૂબ જ ઓછા તેલથી અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એટલે જે લોકો ઓછું તેલ ઘી પ્રિફર કરતા હોય તેના માટે આ ચેવડો એકદમ બેસ્ટ રેસીપી છે. આ ચેવડાની રેસીપીને અંત સુધી જરૂર જોશો, તેથી એકદમ ટેસ્ટી અને ક્રન્ચી ચેવડો કેમ બને તે જોઈ શકશો. તો ચાલો જોઈએ ચેવડો કેમ બને. આ ચેવડા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આ પ્રમાણે છે. પૌવાનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા નાયલોન પૌવા લીધા છે. તેલ, મસાલામાં મેં ફક્ત હળદર, તલ, કિસમિસ, ટોપરાના કટકા, લાલ મરચાં, લીલા મરચાં, ખાંડ લીધી છે, મીઠું અને દાળિયાની દાળ તેમજ સિંગદાણા લીધા છે. હવે આપણે પૌવાનો ચેવડો બનાવવાની શરૂઆત કરશું. તે માટે આપણે જે નાયલોન પૌવા લીધા છે તેને એક માઇક્રોવેવ બાઉલમાં ટ્રાન્સફર કરશું. આ માઇક્રોવેવ બાઉલમાં ટ્રાન્સફર કર્યા પછી આપણે તેને 2 મિનિટ માટે માઇક્રોવેવ કરવાના છે. આ પૌવા હવે રોસ્ટ થઈ ગયા છે. બીજા એક બાઉલમાં આપણે ખૂબ જ ઓછું તેલ એટલે કે 3 થી 4 ચમચી જેટલું તેલ લઈ અને તેને 1 મિનિટ માટે માઇક્રો કરશું. હવે આ આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં હળદર 1 થી અડધી ચમચી જેટલી નાખશું અને એ હળદરને આપણે બરાબર મિક્સ કરી અને તેમાં સિંગદાણા તળશું. આ સિંગદાણાને આપણે 1 થી 1.5 મિનિટ જેટલું માઇક્રોવેવ કરવાનું છે. આ સિંગદાણા તળાઈ જાય ત્યારબાદ તેમાં દાળિયાની દાળ, એ દાળિયાની દાળને ફક્ત આપણે અડધી મિનિટ જ માઇક્રોવેવ કરવાની છે. સિંગદાણા અને દાળિયા રોસ્ટ થઈ ગયા બાદ ત્યારબાદ તેમાં આપણે ટોપરાના કટકા નાખ્યા બાદ તેમાં કિસમિસ એડ કરશું. કિસમિસ નાખ્યા પછી તેમાં તલ નાખવા. અહીંયા તમે ઈચ્છો તો વરિયાળી પણ નાખી શકો છો. ત્યારબાદ તેમાં સૂકા મરચાં અને લીલા મરચાંના કટકા નાખી અને તેને ફક્ત અડધી મિનિટ જ રોસ્ટ માઇક્રો કરવું, નહીતર તે બળી જશે. હવે આ બધું નાખ્યા પછી તેમાં મીઠું અને ખાંડ નાખવાની છે. મીઠું અને ખાંડ નાખીને તેને જરાક હલાવી અને પાછું અડધી મિનિટ માટે માઇક્રોવેવ કરવું, તેથી ખાંડ તેલમાં બરાબર ભળી જાય. હવે આ બધું નાખ્યા બાદ આપણે જે પૌવા રોસ્ટ કર્યા છે તે પૌવા તેમાં એડ કરી દેવા. અહીંયા મેં નાયલોન પૌવા લીધા છે. જો તમે જાડા પૌવા કે મમરા નાખવા હોય તો તે પણ નાખી શકો છો. એટલે કે જાડા પૌવાનો ચેવડો પણ થાય છે, પણ નાયલોન પૌવાનો ચેવડો ખૂબ જ ક્રિસ્પી બને છે. હવે આ પૌવા નાખ્યા પછી તેને બરાબર હલાવી અને જો તમે ઈચ્છો તો 2 મિનિટ માટે માઇક્રોવેવ કરવું. તો તૈયાર છે આપણો નાયલોન પૌવાનો ક્રિસ્પી ચેવડો. તો તૈયાર છે બાળકોના લંચ બોક્સમાં અને ટી ટાઈમ સ્નેક્સમાં લઈ શકાય તેવો ક્રન્ચી, ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવો ચેવડો. તમે પણ આ ચેવડો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી બેલ આઇકોન દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી જ અવનવી રેસીપી જોવા અને માણવા માટે મારા વિડીયો જરૂરથી જોતા રહો. થેન્ક્સ.